विद्यार्थी मित्रों गुड मॉर्निंग। अत्यार सुधी अपने प्रकाश संश्लेषण चेप्टर भण्या छे अने एमां प्रकाश संश्लेषण प्रक्रिया वनस्पति में केवी रीते थाय छे एनी बधी ज संस्मजानी समजूतीओ अपने प्राप्त करी छे। विद्यार्थी मित्रों अत्यार सुधी अपने लेक्चर नी अंदर प्रकाश संश्लेषण नी जे आखी प्रक्रिया छे आखी प्रक्रिया मुख्यत्वे बे तबक्का में थाय छे एनी पण चर्चा करी। जेम के पहला तबक्को है प्रकाश प्रक्रिया ने बीजो तबक्को है अंधकार प्रक्रिया। अंधकार प्रक्रिया कहो अथवा तो एने अपने अजैव संश्लेषण तबक्को कही है अथवा तो सिद्धिपद कही है केल्विन चक्र कही है बधु एक है। विद्यार्थियों अपना मगज में बिल्कुल क्लियर होवू जोईए कि प्रकाश संश्लेषण प्रक्रिया ना बे तबक्का जे छे ए बे अलग अलग विस्तारों में थाय छे हरित कण नामनी अंगिका में। प्रकाश प्रक्रिया तो कदाच हरित कण जे छे एना ग्रेणा विस्तार में थाय वर्तुमग थायलेकोइड नी अंदर थाय। ज्यारे अंधकार प्रक्रिया अथवा तो केल्विन चक्र जे छे ए हरित कणना स्ट्रोमा अथवा तो आधारक वाला भाग में थाय छे। एना कारणों पण आपणे आप्या छे के साहेब जैव संश्लेषण की प्रक्रिया माटेनो जे मुख्य उत्सेचक छे एटले के रुबिस्को रिबुलोज बायफॉस्फेट कार्बोक्साइलेस बराबर ऑक्सीजिनेस जे बे रीते काम करे छे। आ उत्सेचक आधारक में आवेलो छे एटले सिद्धिपद आधारक में थाय ज्यारे बाकीना उत्सेचको एटले के एनएडी रिडक्टेस के जे पाणीना विभाजन माटे खूब ज जरूरी छे एनएडी जे दरमियान एनएडीपी ना रिडक्शन की प्रक्रिया में पण ए अगत्यनो भाग भजवे छे तो ए उत्सेचक ए मुख्यत्वे क्या आवेलो होय तो कदाच थायलेकोइड में आवेलो माटे प्रकाश प्रक्रिया थायलेकोइड में थाय छे। तो आ बधी ज बाबतो आपणने खबर छे। एक वस्तु ए पण नक्की छे के साथ प्रकाश संश्लेषण की जे समग्र प्रक्रिया छे समग्र प्रक्रिया दरमियान प्रकाश की प्राप्ति आवश्यक छे कारण के नाम ज छे प्रकाश संश्लेषण प्रकाश की हाजरी में संश्लेषण एटले बनावू तो प्रकाश की मदद थी खोराक बनावानी प्रक्रिया। तो बेटा आपणने खबर पड़े कि साहेब प्रकाश की हाजरी खूब जरूरी है उत्सेचकों की हाजरी जरूरी है आ प्रक्रिया माटे कार्बन डाइऑक्साइड जरूरी है वातावरण माथी अने जमीन माथी अने पूरता प्रमाण में पानी मळी रहेवू जोईए तो ज वनस्पति नुं पण शुं करे तो कदाच अथवा लीला भागो खोराक बनावे। पण आ आखी प्रक्रिया जे छे ए आखी प्रक्रिया में केटलाक जे वातावरण अने वनस्पतिना जे परिबळो छे ए पण छे ने बेटा अगत्यनो भाग भजवे छे एवुं आपणे कही शकीए। तो प्रकाश संश्लेषण की प्रक्रिया पर असर करता केटलाक जे परिबळो छे ए परिबळो नी आपणे आजे चर्चा करवाना छे। खेतीलायक सहित जे बधी ज तमाम वनस्पतिओनुं जे उत्पादन छे ए उत्पादन निर्धारित करवा माटे प्रकाश संश्लेषण की प्रक्रियानो दर ए समझवो खूब ज जरूरी छे बराबर छे। टूंकमां आपणे खेतीनी जे बधी ज बधुं जे खेतीनुं उत्पादन छे ए बीजुं कंई नथी तो कदाच खेतीनुं बधुं उत्पादन ए प्रकाश संश्लेषण की प्रक्रिया छे। तो ए दर नक्की करवा माटे ए दर ने समझवा माटे आपणे एवुं कही शकीए के प्रकाश उत्पादन ने समझवा माटे ए प्रकाश संश्लेषण नो दर खूब ज अगत्यनो छे एवुं आपणे कही। प्रकाश संश्लेषण नी जे आखी प्रक्रिया छे ए आखी प्रक्रिया उपर छे ने बेटा घणा बधा परिबळो असर करे छे। आ घणा बधा परिबळो पैकीना मुख्यत्वे परिबळो ने आपणे बे भागोमां विभाजित करी शकीए। एक वनस्पतिना पोताना परिबळो एटले के आने आपणे शुं कहीए तो साहेब आने आंतरिक परिबळो तरीके पण ओळखीए अथवा तो वनस्पति परिबळो तरीके पण ओळखीए। ज्यारे बीजा परिबळो जे छे एने आपणे शुं नाम आपीए के जे वनस्पति शरीरनी बहारना परिबळो छे बाह्य परिबळो तरीके ओळखीए अथवा तो वातावरणना परिबळो तरीके पण आपणे एने ओळखी शकीए छे। तो विद्यार्थी मित्रों बोर्ड पर तुमने पहला तो बे प्रकारना परिबळो कया कया छे एनी मैं एक बे नाम लख्या एनी एक समझ आपी। एक कया परिबळ छे तो साहेब एक आंतरिक परिबळ छे बीजा परिबळ कया छे तो साहेब बीजा बाह्य परिबळ छे बराबर छे। आ बंने परिबळो शुं करे छे तो साहेब आ बंने परिबळो वनस्पतिनी जे प्रकाश संश्लेषणनी प्रक्रिया छे एनी ऊपर पोतानी शुं करे छे तो साहेब एनी ऊपर असर आपे छे। टूंकमां आंतरिक तेमज बाह्य एम बंने प्रकारना परिबळो होय शके। वनस्पतिना परिबळो जे छे लगतो नथी तमारी ચોપડીમાં છે તમે નામ અન્ડરલાઈન કરતા જો વનસ્પતિના પરિબળો તો કે છે વનસ્પતિના પરિબળોમાં વનસ્પતિ પાસે પર્ણોની સંખ્યા કેટલી છે બરાબર એના આંતરિક પરિબળો થાય તો કે છે પર્ણોની સંખ્યા બરાબર છે। એ જ રીતે પર્ણની ઉંમર કેટલી છે કે પર્ણ આપણે જાણીએ છીએ 11મા ધોરણમાં શરૂઆતમાં ભણ્યા છે 5મા ચેપ્ટરમાં કે પર્ણનું એક ચોક્કસ આયુષ્ય છે પાનખર આવશે એટલે એક સીઝનમાં પર્ણ खरी पड़े टूंक पर्ण उगी निकले एटले शुरुआत की अवस्था नाजुक अवस्था कहवाये पीछे जम जम वृद्धि आग जाए एट्ले अपचय प्रक्रिया दर वत जाए हरित कणों की मात्रा घटती जाए। पर्ण की उम्र मैं शू कहूँ तो साहब पहलू परिबल
तो कहे साहब पर्णनु पर्णो वनस्पति उपर पर्णोनी संख्या। बीजू परिबळ तो कहे साहब पर्णनी उम्र केटली छे, बराबर छे, पर्ण केटलू जूनू छे। बीजू के पर्णनी साइज केवी छे एटले के कद, तो तमने खबर पड़ी जाय आंतरिक परिबळोनो पर्णोनी पर्णोनी संख्या वनस्पति शरीर वनस्पति ऊपर पर्णनु उम्र केटली छे अने ए रीते पर्णनी साइज। पर्ण नानो हशे तो प्रकाश संश्लेषणनी प्रक्रियानो दर ओछो हशे, पर्णनु कद मोटू तो हरित कणोनी संख्या मोटी, मध्यपर्ण पेशीना कोषोनी संख्या वधारे तो स्वाभाविक छे के दर पण केवो, तो साहेब दर पण वधारे। तो तमने अहींया एक ख्याल आई गयो। पछी पर्ण विन्यास, पर्ण विन्यास एटले तो के साहेब प्रकांड अथवा तेनी शाखा उपर पर्णोनी गोठवणी, पर्णोनी गोठवणी केवी छे अने सीधो सूर्य प्रकाश मळे छे के नहीं, तो अहींया शुं लख्युं आपणे तो के साहेब पर्ण विन्यास, बराबर छे, के पर्ण विन्यास केवो छे। प्रकाश संश्लेषण की प्रक्रिया करता कोषो तो बे अधिस्तर नी वच्चे जे कोषो आवेला होय एने मध्यपर्णना कोषो कहेवाय। क्या कोषो कहीशुं बेटा? तो के साहेब मध्यपर्ण। मध्यपर्णना कोषोनी संख्या केटली छे? बराबर छे, ए कोषो क्यां गोठवायेला अने एमनी पासे हरितकण नामनी अंगिकानी संख्या पण केटली छे? तो आ बधा शुं थयुं? तो के साहेब आ बधा एना आंतरिक परिबळ। वनस्पति पण प्राणीओनी माफक शुं करे? तो के साहेब पोतानुं जीवन टकावी राखवा माटे श्वसन करे, अने श्वसन करे एटले श्वसननी प्रक्रियामां CO2 वायु उत्पन्न करे, तो के आंतरिक CO2ની સાંદ્રતા કેટલી છે? બરોબર, ખ્યાલ આવે છે બધાને? આંતરિક CO2ની સાંદ્રતા કેટલી? પર્ણ દ્વારા ઉત્પન્ન થતો અંદરથી ઉત્પન્ન થતો CO2 કેટલો છે? CO2ની સાંદ્રતા કેટલી છે? અને એ જ રીતે બહુ અગત્યનું પરિબળ કે સાહેબ પર્ણ કે જેની પાસે મધ્યપર્ણ પેશીના કોષો અને કોષો કે જેની પાસે હરિતકણ નામની અંગિકા અને અંગિકામાં ક્લોરોફિલનું પ્રમાણ, બરોબર છે, તો કે સાહેબ ક્લોરોફિલનું પ્રમાણ કેટલું છે? ક્લોરોફિલ એ કેટલા છે? ક્લોરોફિલ બી કેટલા છે? ઝંતોફિલ કેટલા છે? કેરોટિનોઇડ્સ કેટલા છે? તો વિદ્યાર્થી મિત્રો આ સમજૂતી મેં જે આપી અને આપણે શું નામ આપ્યું? તો કે સાહેબ આ વનસ્પતિના શું છે? તો કે સાહેબ આ વનસ્પતિના આંતરિક પરિબળો છે। શું છે બેટા? તો કે સાહેબ વનસ્પતિના આંતરિક પરિબળો જેઓ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ઉપર પણ શું કરે છે? તો કે સાહેબ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ઉપર આ પરિબળો પણ અસર કરે છે। બાહ્ય પરિબળો, તો કે સાહેબ બાહ્ય પરિબળો કયા કયા છે? તો આપણે જાણીએ છીએ કે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે સૌથી અગત્યનું જો કોઈ બહારનું પરિબળ હોય તો એ બીજું કોઈ નહીં પરંતુ કોણ? તો કે સાહેબ પહેલું પરિબળ કયું છે? સાહેબ પ્રકાશ। પ્રકાશ એને પૂરતા પ્રમાણમાં મળવો જોઈએ, પ્રકાશની તીવ્રતા પણ યોગ્ય હોવી જોઈએ। આપણે કહ્યું છે કે સાહેબ 400-700 નેનોમીટરની તરંગ લંબાઈ વાળો પ્રકાશ એટલે આટલી તીવ્રતા વાળો પ્રકાશ એને મળવો જોઈએ। વનસ્પતિ આપણે એ પણ જાણીએ છીએ કે સાહેબ લાલ રંગ અને વાદળી અને જાંબલી રંગનો જે પ્રકાશ છે એમાં એનો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનો દર ઊંચો હોય, લીલા રંગમાં તો કે સાહેબ બહુ જ નહીવત હોય, એની ચર્ચા આપણે પછી કરીએ। પ્રકાશની તીવ્રતા યોગ્ય હોવી જોઈએ, પ્રકાશ યોગ્ય ક્વોલિટી વાળો હોવો જોઈએ, ગુણવત્તા વાળો હોવો જોઈએ, અને એ જ રીતે એવું કહી શકાય કે બહારના પરિબળ તરીકે બીજું પરિબળ જો કોઈ હોય તો એ વાતાવરણનું તાપમાન, તાપમાન કેટલું હોવું જોઈએ, બરાબર છે। બહુ અગત્યનું જો પરિબળ છે તો કે સાહેબ વનસ્પતિને વાતાવરણમાંથી CO2ની જરૂર છે એટલે વાતાવરણમાં રહેલા CO2ની સાંદ્રતા, બરાબર છે, વાતાવરણમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડની સાંદ્રતા આ જુદી છે। આગળ આપણે ચર્ચા કરી તો કે સાહેબ એ આંતરિક CO2ની સાંદ્રતા છે, અને આની ચર્ચા કરું છું તો કે સાહેબ આ વાતાવરણના CO2ની સાંદ્રતા, CO2 + H2O એટલે જમીનમાં રહેલું પાણી, તો બધા એવા પરિબળો છે કે જે વનસ્પતિને પોતાના શરીરની બહારથી લેવા પડે, બાહ્ય પરિબળો કહેવાય, અને બધા એવા પરિબળો છે કે જે વનસ્પતિને પૂરતા પ્રમાણમાં મળે તો જ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા પૂરી થાય, અધરવાઇઝ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનો દર યોગ્ય રીતે ચાલે નહીં। વિદ્યાર્થી મિત્રો અહીંયા જે કંઈ આપણે સમજૂતી આપી, બરાબર છે, એક વૈજ્ઞાનિક છે ને, વૈજ્ઞાનિકનું નામ છે બ્લેકમેન, બરાબર છે, શું નામ લખ્યું છે? બ્લેકમેન, નામ છે એમનું બ્લેકમેન, બરાબર છે, કોઈએ ક્યાંય ગુજરાતી કરવાની કોઈ જરૂર નથી। બ્લેકમેન નામના જે વૈજ્ઞાનિક છે એમની ચોપડીમાં ક્યાંક સાલ પણ આપેલી હશે 1905। બ્લેકમેન નામના જે વૈજ્ઞાનિક છે એમણે 1905 સાલમાં આ પ્રક્રિયા સમજાવતો ન્યૂનતમ કારકોનો એક સિદ્ધાંત રજૂ કરેલો, ન્યૂનતમ કારકોનો સિદ્ધાંત, બરાબર છે, આ બ્લેકમેન દ્વારા આપવામાં આવેલો સિદ્ધાંત છે। અવારનવાર નીટની પરીક્ષામાં પણ આ સિદ્ધાંત સીધો કયા વૈજ્ઞાનિકે આપેલો વૈજ્ઞાનિકનું નામ અથવા તો ન્યૂનતમ કારકોનો સિદ્ધાંત
આપના વૈજ્ઞાનિકનું નામ અથવા તો બ્લેકમેન દ્વારા કયા પ્રકારનો સિદ્ધાંત? તો બેટા આ બધી ચોપડીમાં શબ્દ શોધી અને આપણે એને તરત જ અંડરલાઈન કરીએ તો કે સર ન્યૂનતમના કારકોનો સિદ્ધાંત કે જે બ્લેકમેન નામના વૈજ્ઞાનિકે આપેલો. આ સિદ્ધાંત શું કહે છે આપણને? આ સિદ્ધાંત આપણને શું સમજાવે છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. વૈજ્ઞાનિકે બહુ સરસ મજાની સમજૂતી આપી. એમણે એવું સમજાવ્યું કે જ્યારે કોઈ રાસાયણિક પ્રક્રિયા ઉપર એક કરતા વધારે પરિબળોની અસર થતી હોય તો તમે જોઈ શકો છો કે પ્રકાશ સંશ્લેષણ એવી રાસાયણિક પ્રક્રિયા છે અથવા તો જૈવ રાસાયણિક પ્રક્રિયા છે જેની ઉપર પ્રકાશ પણ અસર કરે છે, તાપમાન પણ અસર કરે છે, CO2ની સાંદ્રતા પણ અસર કરે છે અને પાણી. તો જ્યારે કોઈ રાસાયણિક પ્રક્રિયા ઉપર એક કરતા વધારે પરિબળોની શું થતી હોય તો સાહેબ એક કરતા વધારે પરિબળોની અસર થતી હોય ત્યારે તેનો દર, પ્રક્રિયાનો દર, જે ઘટક પ્રક્રિયાનો દર, જે ઘટક કે પરિબળ તેના ન્યૂનતમ મૂલ્યની નજીક હોય બરાબર તેને અનુસરશે. આ ઘટકની માત્રતા, આ ઘટકની માત્રા બદલાવાથી તેના દરમાં પણ શું થશે તો કે સાહેબ તેની દરમાં પર સીધી અસર પ્રક્રિયા ઉપર થશે. તો વિદ્યાર્થી મિત્રો બરાબર સિદ્ધાંત શું કહ્યું છે મેં તમને સમજાવ્યું કે જ્યારે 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 કોઈ રાસાયણિક પ્રક્રિયા ઉપર યાદ રાખીશું બરાબર બિલકુલ સિમ્પલ છે જ્યારે કોઈ રાસાયણિક પ્રક્રિયા પર એક કરતા વધારે પરિબળોની અસર થતી હોય ઓકે યાદ રહી જાય એવું છે કે જ્યારે કોઈ રાસાયણિક પ્રક્રિયા ઉપર એક કરતા વધારે પરિબળોની અસર થતી હોય ત્યારે પ્રક્રિયાનો દર, કોનો દર? તેનો દર એટલે પ્રક્રિયાનો દર, તેનો દર જે ઘટક બરાબર ન્યૂનતમની માત્રા, બરાબર ન્યૂનતમની માત્રા, ફરી એક વખત, તો જ્યારે જે ઘટક તેના ન્યૂનતમની માત્રાની નજીકમાં હશે, ન્યૂનતમની માત્રાની નજીકમાં હોય બરાબર તો પ્રક્રિયાનો દર પણ શું કરે કે તેને અનુસરશે. ચલો હવે આને ઉપર તમને સમજાવો એટલે ખ્યાલ આવે. અને જો અહીંયા શું તો કે સાહેબ આ ઘટકની જ્યારે માત્રા બદલાય તો સ્વાભાવિક છે કે એની સીધી અસર શું થશે તો કે સાહેબ એની સીધી અસર પ્રક્રિયાના દર ઉપર પણ થશે. ચલો એક વખત ફરી નિયમને આપણે વાંચી અને તૈયાર કરી નાખીએ એટલે આપણું કામ બહુ ઇઝી થઈ જાય. વિદ્યાર્થી મિત્રો બહુ સહેલું છે. એક વખત તમે નિયમને સમજો. બ્લેકમેન નામના વૈજ્ઞાનિકે 1905માં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ઉપર અસર કરતા જે પરિબળો છે એ પરિબળોની સમજ માટે શું કર્યું તો કે સાહેબ એમણે ન્યૂનતમના કારકોનો સિદ્ધાંત રજૂ કર્યો. કયો સિદ્ધાંત રજૂ કર્યો તો કે સાહેબ ન્યૂનતમના કારકોનો સિદ્ધાંત. સિદ્ધાંત શું કહે છે તો કે સાહેબ જ્યારે કોઈ રાસાયણિક પ્રક્રિયા ઉપર એક કરતા વધારે પરિબળોની અસર થતી હોય ત્યારે તેનો દર કોનો દર તો કે સાહેબ પ્રક્રિયાનો દર. જે ઘટક ન્યૂનતમની માત્રાની બિલકુલ નજીક હોય ત્યારે ન્યૂનતમની માત્રાની નજીક હોય પ્રક્રિયાનો દર એને અનુસરશે. તમે આ રીતે સમજો કે જમીનમાંથી વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણ કરવા માટે પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે છે, CO2ની સાંદ્રતા પણ વાતાવરણમાં યોગ્ય છે, તાપમાન પણ એના માટે અનુકૂળ છે, પણ પ્રકાશ જેટલી તીવ્રતાવાળો જોઈએ એટલો એને પ્રાપ્ત ના થાય. પ્રકાશ જેટલી તીવ્રતાવાળો જોઈએ એટલો પ્રકાશ બેટા એને પ્રાપ્ત ન થાય બરાબર છે. જેટલો પ્રકાશ એને જોઈએ છે એ નથી મળતો. તો સ્વાભાવિક છે કે પ્રકાશનું મૂલ્ય કેવું છે તો કે સાહેબ પ્રકાશનું મૂલ્ય ન્યૂનતમ છે, ઓછું છે. તો પ્રક્રિયાનો દર પણ કેવો તો કે સાહેબ પ્રક્રિયાનો દર પણ ઓછો બરાબર. એવું નહીં કે બાકીના પરિબળો વધારે માત્રામાં અથવા તો યોગ્ય માત્રામાં મળે છે પ્રકાશ નથી મળતો એટલે પ્રક્રિયા થાય એવું ના હોય. વૈજ્ઞાનિક આ જ કહે છે કે એને જ્યારે પ્રકાશ ઓછો મળે છે, બાકીના બધા પરિબળો યોગ્ય છે પણ પ્રકાશ ઓછો મળે છે તો પ્રક્રિયાનો દર યોગ્ય રીતે, પ્રક્રિયાનો જે દર છે એ યોગ્ય રીતે થતો નથી. અને જ્યારે પ્રકાશની તીવ્રતા કે પ્રકાશની માત્રા બદલાય, યોગ્ય તીવ્રતાવાળો પ્રકાશ પ્રાપ્ત થાય એટલે પ્રક્રિયાના દરમાં પણ વધારો થાય. પ્રકાશ જોઈએ એટલો મળી રહે છે, પ્રકાશની તીવ્રતા બદલાય છે અને પ્રક્રિયાનો દર બદલાયો છે તો સ્વાભાવિક છે કે દર બદલાવાથી ઘટકની માત્રા બદલાવાથી પ્રક્રિયાના દરમાં પણ શું થાય તો સાહેબ એમાં પણ ફેરફાર આવે. તો વૈજ્ઞાનિક એક સરસ મજાની સમજૂતી શું આપી તો કે સાહેબ બ્લેકમેન નામના જે વૈજ્ઞાનિક છે
એમણે આ સરસ મજાની સમજૂતી આપી અને તેના અનુસાર જો કોઈ રાસાયણિક પ્રક્રિયા એકથી વધારે પરિબળો દ્વારા અસરકારક બને તો તેના દરનું મેં કહ્યું પ્રમાણે નિર્ધારણ તેના શુદ્ધ કસર તેવા કારકથી થશે જે પોતાના ન્યૂનતમ મૂલ્યની નજીક હશે. જો પરિબળના પ્રમાણમાં ફેરફાર આવે તો પ્રક્રિયાના દરમાં પણ શું થાય ફેરફાર આવે. ઉદાહરણ તરીકે અહીંયા મેં તમને જે બાબત સમજાવી છે એ જ બાબતને તમે અહીંયા સમજી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે બ્લેકમેન નામના જે વૈજ્ઞાનિક છે એ વૈજ્ઞાનિકે જે કઈ સરસ મજાની આપણને સમજૂતી આપી છે એ સમજૂતી અહીંયા આપણે પ્રાપ્ત કરી. એક એક કરીને આપણી ચોપડી જે છે આપણી જે ટેક્સ્ટબુક છે એમાં માત્ર આપણને બાહ્ય પરિબળો જ ભણવા માટે આપેલા. એટલે આપણે એક એક કરી અને બાહ્ય પરિબળોની શું કરતા જઈશું તો સાહેબ બાહ્ય પરિબળોની એક એક કરીને ચર્ચા કરતા જઈએ. વિદ્યાર્થી મિત્રો બોર્ડ ઉપર તમે જોશો એટલે તમને કઈ ખ્યાલ આવશે સાહેબ શું કહેવા માંગે છે. ચલો તો પહેલું પરિબળ કયું છે તો સાહેબ પહેલું પરિબળ જે છે અવારનવાર પરીક્ષામાં પણ અને નીટની અંદર પણ પરિબળ વિશે કંઈક ને કંઈક એમસીક્યુ પૂછાતો હોય છે. તો પહેલું પરિબળ મેં લખ્યું છે પ્રકાશ, લાઇટ. પ્રકાશ બોલો અથવા તો આને આપણે બરોબર લાઇટ અને ફોટોન તરીકે પણ ઓળખીએ. તો આપણે જાણીએ છીએ કે પ્રકાશ જે છે એ વનસ્પતિના પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ઉપર અસર કરતું બહુ જ અસરકારક અને મુખ્ય પરિબળ છે એવું પણ આપણે કહી શકીએ. અસરકારક અને મુખ્ય પરિબળ છે એવું પણ આપણે કહી શકીએ. પ્રકાશ જે છે એની મુખ્યત્વે પ્રક્રિયાના દર ઉપર બે બાબતોની અસર રહેલી છે. બે બાબતો કઈ કઈ છે તો એક બાબત જે છે એ પ્રકાશની તીવ્રતા બરાબર એની ઇન્ટેન્સિટી કેટલી છે, કેટલી ઇન્ટેન્સિટી વાળો એને પ્રકાશ મળે છે. બીજી બહુ અગત્યની બાબત છે કે કેવી ક્વોલિટીનો એને પ્રકાશ પ્રાપ્ત થાય છે. એટલે કે મેં બોર્ડ પર લખી ગુણવત્તા, એને કેવી ગુણવત્તા વાળો પ્રકાશ પ્રાપ્ત થાય છે. આ બે બાબતો ઉપરાંત ત્રીજી પણ બહુ અગત્યની એક બાબત એ છે કે પ્રકાશની અવધિ શું છે કે એને કેટલા સમયગાળા સુધી પ્રકાશ પ્રાપ્ત થાય છે, પ્રકાશની અવધિ બરાબર. તો આ ત્રણ બાબતો મેં તમને અહીંયા સમજાવ્યું એટલે પ્રકાશની તીવ્રતા તથા એની ગુણવત્તા તથા પ્રકાશ અવધિની અવધિનો આપણે અહીંયા ભેદ પારખવો પડે. અહીંયા પ્રકાશની તીવ્રતા તો આપણને ખબર પડે કે સાહેબ આપાત થતો પ્રકાશ અને CO2ના સ્થાપનના દર વચ્ચે એક રેખીય સંબંધ હોય બરાબર. શું કહ્યું બેટા મેં તો કે સાહેબ આપાત થતો પ્રકાશ અને CO2ના સ્થાપન, CO2નું સ્થાપન એટલે શું, CO2નું સ્થાપન એટલે શું તો કે સાહેબ C3 પર અથવા કેલ્વિન ચક્ર અથવા જયસંશ્લેષણ તબક્કો એમની વચ્ચે શું છે તો સાહેબ એમની વચ્ચે રેખીય સંબંધ હોય. કેવી રીતે ખબર પડે કે એમની વચ્ચે રેખીય સંબંધ છે તો આપણે ખબર છે કે સાહેબ આપાત થતો પ્રકાશ તો કે સાહેબ પ્રકાશ પ્રક્રિયા દરમિયાન પ્રકાશની મદદથી કઈ પ્રક્રિયા ચાલે તો સાહેબ પ્રકાશ પ્રક્રિયા અને પ્રકાશ પ્રક્રિયા દરમિયાન શું બને છે તો સાહેબ પ્રકાશ પ્રક્રિયા દરમિયાન ATP અને NADPH બને છે અને આનો ઉપયોગ ક્યાં થાય તો કે સાહેબ આનો ઉપયોગ C3 પથમાં થાય, કેલ્વિન ચક્રમાં. જો રો મટીરિયલ મળશે તો અહીંયા પાકો માલ મળશે, આગળથી કાચો માલ આવશે તો પાકો માલ બનશે બરાબર છે. અધરવાઇઝ આના વગર હે ને આ બને આ ચાલે નહીં, ખોરાક બને નહીં. ખબર પડે છે હું શું બોલું બેટા બરાબર છે. અનાજ હશે તો રંધાશે, અનાજ દળાશે અને લોટ બનશે તો રંધાશે, પણ અનાજ જ નહીં હોય તો કિચનમાં કંઈ રંધાવત નથી. ટૂંકમાં ATP અને NADPH જેવા જે રાસાયણિક ઘટકો છે આ ઘટકો બને નહીં તો સ્વાભાવિક છે કે સાહેબ C3 પથ ચાલે નહીં, C3 પથ ચાલે નહીં તો ગ્લુકોઝ બને નહીં. એટલે કહેવાનો મતલબ એવો છે કે બંને વચ્ચે શું છે તો સાહેબ બહુ અગત્યની બાબત કે બંને વચ્ચે છે ને રેખીય સંબંધ છે એવું આપણે પુરવાર કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો અહીં આપણે જાણીએ છીએ પ્રમાણે કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે પ્રકાશ સંશ્લેષણની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા માટે એને અમુક તીવ્રતાવાળો પ્રકાશ પ્રાપ્ત થવો જોઈએ. કેટલી તીવ્રતા તો સાહેબ આપણને ખબર છે કે સાહેબ 400થી ચાલુ કરી અને 700 નેનોમીટર તરંગ લંબાઈ, 700થી ચાલુ કરી અને 700 નેનોમીટર તરંગ લંબાઈવાળો પ્રકાશ, આવો પ્રકાશ એ વનસ્પતિને પ્રાપ્ત થવો જોઈએ. આ પ્રકાશનો જે દ્રશ્યવર્ણપટ છે એ દ્રશ્યવર્ણપટમાં આ પ્રકાશની જે તરંગ લંબાઈ છે એની વચ્ચેનો જ પ્રકાશ વનસ્પતિ દ્વારા શું થાય છે, વનસ્પતિ દ્વારા શોષાય છે અને પ્રક્રિયામાં વધારો થાય છે.
ટૂંકમાં અહીં એવું કહી શકીએ કે જેમ જેમ પ્રકાશની તીવ્રતામાં શું થાય તો કે સાહેબ જેમ જેમ પ્રકાશની જે તીવ્રતા છે એ તીવ્રતામાં વધારો થાય તીવ્રતામાં તેમ તેમ પ્રકાશ સંશ્લેષણની જે પ્રક્રિયા છે એના દરમાં પણ શું થાય તો કે સાહેબ એના દરમાં પણ વધારો થાય બહુ અગત્યની બાબત જેમ જેમ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે પ્રકાશની તીવ્રતામાં વધારો થાય 400, 500, 600, 680, 700 સુધી તીવ્રતામાં વધારો થાય તેમ તેમ પ્રક્રિયાના દરમાં પણ વધારો થાય પણ પછી એના કરતાં વધુ તીવ્રતાવાળો પ્રકાશ વધુ તીવ્રતાવાળો જે પ્રકાશ છે એ પ્રકાશ શું કરે છે એટલે વધુ તીવ્રતાવાળો પ્રકાશ એ પ્રક્રિયાના દરમાં શું કરે તો સાહેબ વધારો કરવાને બદલે ઘટાડો કરે કેમ આવું થાય તો એ આપણે આગળ ભણી રહ્યા છીએ કે સાહેબ વધુ અથવા તો ઊંચી તીવ્રતાવાળો જે પ્રકાશ છે વધુ અથવા તો ઊંચી તીવ્રતાવાળો જે પ્રકાશ છે એ શું કરે છે તો સાહેબ વધુ અથવા ઊંચી તીવ્રતાવાળો પ્રકાશ એ ફોટોક્સિડેશન કરે ફોટોક્સિડેશન એટલે ક્લોરોફિલનું વિઘટન કરી નાખે ક્લોરોફિલ જે છે એનું વિઘટન કરી નાખે ક્લોરોફિલ રહે જ નહીં તો પ્રક્રિયાના દરમાં ધીમે ધીમે ઘટાડો થતો જાય અને એક સમય એવો આવે કે આખી પ્રક્રિયા સ્ટેબલ બની જાય સ્થાયી બની જાય તો અહીંયા આ બાબત જે છે એને આપણે આ એક આલેખની મદદથી સમજવાનો પ્રયત્ન કરીએ ચાલો રેડી આવીશું કે અહીંયા શું લખવું તો એક્સ અક્ષ અને વાય અક્ષ છે એક્સ અક્ષ ઉપર તમને ખ્યાલ આવે કે સાહેબ આપણે શું કરીએ છીએ તો સાહેબ અહીંયા પ્રકાશની તીવ્રતા છે આ શું છે તો કે સાહેબ આ પ્રકાશની તીવ્રતા છે અને વાય અક્ષ ઉપર શું લખ્યું તો કે સાહેબ આ પ્રકાશ સંશ્લેષણની જે પ્રક્રિયા છે એ શું તો કે સાહેબ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનો દર છે મેં તમને હમણાં જે થિયરી આપી એ થિયરીને તમે આ જ રીતે સમજતા જાઓ કે અહીંયા પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનો દર એટલે તમને ખ્યાલ આવે કે 400, 450, 600, 550, 600, 700, 700, 700, 700 આ રીતે તો જેમ જેમ પ્રક્રિયા પ્રકાશની તીવ્રતામાં શું થતો જાય તો સાહેબ જેમ જેમ પ્રકાશની તીવ્રતામાં વધારો થતો જાય વધારો થતો જશે તેમ પ્રકાશની તીવ્રતામાં જેમ જેમ વધારો થતો જશે તેમ તેમ પ્રક્રિયા જે છે એના દરમાં પણ શું થાય તો સાહેબ એના દરમાં પણ વધારો થાય પણ વધુ અથવા તો ઊંચી તીવ્રતાવાળો જે પ્રકાશ છે હવે અહીંયાથી આ 700 કરતાં વધારે બરાબર છે તો આ શું થયું તો કે સાહેબ આટલી તીવ્રતાએ પ્રક્રિયાનો દર મેક્સિમમ છે આટલી તીવ્રતાએ પ્રક્રિયાનો દર શું છે તો કે સાહેબ આ દર મેક્સિમમ છે પણ હવે આના કરતાં વધુ ઊંચી તીવ્રતાવાળો પ્રકાશ કે જે કઈ ઘટનાને પ્રેરે છે તો સાહેબ ફોટોઓક્સિડેશનને પ્રેરે છે કઈ ઘટના તો કે સાહેબ ફોટોઓક્સિડેશનને પ્રેરે અને આમ શું થાય તો કે સાહેબ ક્લોરોફિલનું વિઘટન થાય અને પ્રક્રિયાના દરમાં ઘટાડો થાય તો આ લેવલે સૌથી વધારે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનો દર હોય તો વિદ્યાર્થી મિત્રો મેં તમને આની પણ એક સરસ મજાની સમજૂતી આપી બરોબર છે કારણ કે અહીંયા અન્ય પરિબળો સીમિત બને છે એક સીમા પછી આપાત પ્રકાશ સંશ્લેષણમાં રહેલા ક્લોરોફિલનું વિઘટન થાય અને તેનાથી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનો દર થાય હકીકતમાં જો જોવામાં આવે તો જેટલો સૂર્યપ્રકાશ પૃથ્વી ઉપર આવે છે બરાબર એ પૂર્ણ સૂર્યપ્રકાશના મોડ ઉપર અને ચોપડીમાં બહુ અગત્યનો શબ્દ બોક્સ બનાવીએ તો રાઉન્ડ કરીએ કે પૂર્ણ સૂર્યપ્રકાશ જે છે એના માત્ર કેટલા ટકા તો સાહેબ 10% બહુ અગત્યનો શબ્દ તો કે સાહેબ પૂર્ણ સૂર્યપ્રકાશ જે છે એ પૂર્ણ સૂર્યપ્રકાશના 10% પ્રકાશ એ જ બરાબર પ્રકાશ એ સંતૃપ્તિની પ્રાપ્તિ કહેવાય પ્રકાશને સંતૃપ્તિ કહેવાય 10% પ્રકાશ મળે એટલે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા અને 10% પ્રકાશ તો દિવસ દરમિયાન આરામથી એને મળે છે એટલે આમ એવું કહી શકાય કે સાહેબ પ્રકાશ કોઈ પ્રકારનું સીમિત પરિબળ નથી બરાબર છે વનસ્પતિ માટે એવું ન બને કે પ્રકાશ એને ક્યારે મળે છે જોઈએ પ્રકાશ એટલો ન મળે બરાબર સિવાય કે મોનસૂન કે એવી કોઈ સિઝન હોય વરસાદની ત્યારે કદાચ એટલો પ્રકાશ ન પણ મળે પણ અહીંયા એવું કહી શકીએ કે આમ સઘન જંગલોમાં ઉગતી વનસ્પતિઓ સિવાયની વનસ્પતિઓ માટે કુદરતમાં ભાગ્યે જ પ્રકાશ ક્યારેક જ સીમાંતક પરિબળ બને છે અથવા તો સીમિત પરિબળ બને છે તો એક સરસ મજાનું પરિબળ મેં તમને શું સમજાવ્યું તો કે સાહેબ એક સરસ મજાનું પરિબળ તમે પ્રકાશ માટે સમજૂતી આપી પ્રકાશની ગુણવત્તા પણ એટલી જ અગત્યની છે તો કે સાહેબ પ્રકાશને બરાબર
तो केवो तो जाने वाले किनारा बराबर छे आपणे खबर छे के लाल वादळी अने जांबली रंगनो जे प्रकाश छे आ प्रकाशमां प्रकाश संश्लेषणनी प्रक्रियानो दर तो के साहेब महत्तम होय एटले એને આવી ગુણવત્તાવાળો પ્રકાશ અને પ્રકાશની અવધિ દિવસ દરમિયાન બરાબર વધુને વધુ પ્રકાશ એને મળવો જોઈએ એ પ્રકાશની જે પ્રાપ્તિનો સમયગાળો છે એ સમયગાળા સુધી એને પ્રકાશ મળે તો ક્યાંય દરમાં ઘટાડો થતો નથી પણ એ સમયગાળા દરમિયાન જો થોડું ક્ષણિક અંધારું થઈ જાય તો પ્રક્રિયાના દરમાં ઘટાડો આવે વિદ્યાર્થી મિત્રો એક સરસ મજાનું પરિબળ તમને પ્રકાશ સમજાવ્યું આનાથી આગળના લેક્ચરમાં આપણે બીજા પરિબળોની ચર્ચા કરીશું ગુડ બાય